નમસ્કાર દર્શક મિત્રો, સુનકી આવાસ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વઢવાણ શનિદેવ મંદિરના પટાંગણમાં મોટી સંખ્યામાં વૃક્ષો વાવી તેનું જતન કરવાનો સંકલ્પ કર્યો. ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણનું સંતુલન જાળવવા લોકોને વધુથી વધુ વૃક્ષો વાવવાની અપીલ કરાઈ. સાંસદ ડૉક્ટર મહેન્દ્ર મુંજપુરા, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ વર્ષાબેન દોશી, જિલ્લા ભાજપ પ્રમુખ જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપ મહિલા મોરચાના હેતલબેન જાની સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ દિવસની શુભેચ્છા આપું છું અને સાથે સાથે આ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષો વાવવાનો જે મારો સંકલ્પ હતો એ મેં ખૂબ સારી રીતે બધા જ બહેનો અને ભાઈઓની સાથે મળી વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા અને મહિલા મોરચા અમે સાથે મળી અને ખૂબ સારી રીતે લગભગ 51 જેટલા વૃક્ષો વાવેલા છે. અને સાથે સાથે એટલું હું ખાતરી આપવા માંગીશ કે આ જેટલા પણ વૃક્ષો વાવેલા છે એ વૃક્ષોને હું પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આવી અઠવાડિયે એકવારમાં આવી કે બે વાર આવી અને હું એ વૃક્ષોનું જતન મારી રીતે પણ કરવાનો પૂરતો પ્રયત્ન કરીશ. યાર, ગ્લોબલ વોર્મિંગ એ તો ક્યાંક ક્યાંક ઝાલાવાડમાં પણ જોવા મળી રહી છે. પર્યાવરણનું સંતુલન છે કે અમુક કારણોસર વૃક્ષોનું નિસંદન કરવામાં આવી રહ્યું છે. તો વૃક્ષોની અછત ખરેખર અત્યારે દરેક લોકોને સમજાઈ ગઈ છે કે ઓક્સિજન, કૃત્રિમ ઓક્સિજન લેવાનો સમય આવી ગયો છે. તો આ કારણોસર હું એવું કહેવા માંગીશ કે દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવવાનો સંકલ્પ કરે અને વાવીને મૂકી દેવાની જગ્યાએ એ વૃક્ષનું જતન કરવાનું એ પોતે પોતાના ભાઈની જેમ માની અને જતન કરવાનો સંકલ્પ કરે તો હું માનું છું ત્યાં સુધી ફક્ત સુરેન્દ્રનગરમાં જ હરિયાળી નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં હરિયાળી થઈ શકશે. તો આવો સંકલ્પ દરેક લોકોએ કરવો જોઈએ કે હું પોતે એક વૃક્ષ તો વાવીશ જ અને એ વૃક્ષનું જતન પણ કરીશ.